આજે હું ઇન્સ્ટન્ટ બની જાય એવા ઢોસા બનાવીશ। તો મેં એક વાટકી ઓટ્સ લીધા છે, તો એક બાઉલમાં લઈ લઈશું। પાણી રેડી અને 5 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું, તો આપણા ઢોસા સરસ બનશે। રેસ્ટ આપ્યા ત્યાં સુધી આપણે ટામેટાની ચટણી બનાવી લઈશું। તેલ લઈશું, થોડું જીરું નાખીશું, સૂકા મરચાં લઈશું, કટ કરેલું આદું લઈશું, 2-3 કળી લસણ લઈશું, હવે તેમાં કટ કરેલું ટામેટું નાખીશું। સરસ રીતે મિક્સ કરીશું। સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડી હળદર નાખીશું, કટ કરેલો ગોળ નાખીશું, તો સરસ મીઠી અને ખાટી એવી ચટણી તૈયાર થશે। તો હવે આપણે એને ઠંડુ કરી લઈશું। ઠંડુ થાય એટલે આપણે મિક્સર જાર લઈ લઈશું। ક્રશ કરી તો સરસ મજાની આપણી ટામેટાની ચટણી રેડી થશે। તો આપણી ચટણી ક્રશ થઈને રેડી થઈ ગઈ છે। હવે આપણે ઢોસા માટેની તૈયારી કરીશું। હવે આપણે ઓટ્સમાંથી પાણી કાઢી લીધું છે, હવે મિક્સર જાર લઈ લઈશું। એની સાથે તમે અડદની દાળ પણ લઈ શકો છો, પણ હું એનો ઉપયોગ કર્યો નથી, તો 2 લીલા મરચાં ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું, અને હવે આપણે બેટર રેડી કરવા માટે ક્રશ કરી લઈશું। તો રેડી છે ક્રશ થઈને। હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું। તો આપણું બેટર પણ એકદમ પરફેક્ટ છે ઢોસા માટે। હવે આપણે તવો ગરમ કરી લીધો છે, એ પાણી છાંટી અને ટીશ્યુ પેપરથી સાફ કરી લઈશું। હવે આપણે ઢોસાનું બેટર નાખીશું, સરસ રીતે એને ફેલાવી લઈશું। ઢોસો ક્રિસ્પી થાય ત્યાં સુધી પકવવાનો। થોડું તેલ નાખીશું, તો આપણા ઢોસા પણ ક્રિસ્પી થઈને રેડી થઈ ગયા છે। તો હવે એને કાઢી લઈશું। આવી રીતે બધા ઢોસા તૈયાર કરીશું। થેન્ક યુ।